નમસ્કાર મિત્રો, ચોમાસાની ઋતુમાં ઘણા લોકોને કોરોના ઉધરસ આવતી હોય છે જે બંધ થવાનું નામ નથી લેતી. તો તેને ઘરેલું ઉપાયથી કઈ રીતે મટાડી શકાય તે સમજીએ આ વિડીયોમાં. અને મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બહારનું ખાવાનું ટાળવું જરૂરી છે. ઉપાય નંબર 1, હળદર, તજ, કાળા મરીનો ઉકાળો પીવાથી ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર 2, લસણને ઉકાળી મધ સાથે લેવાથી સૂકી ઉધરસમાં ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર 3, લીંબુ અને મધ સાથે સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર 4, આદુનો ઉકાળો મધ અને આદુ ગરમ કરી પીવાથી ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર 5, ડેઈલી 1 રકાબી ગરમ પાણી ચા પીએ એ રીતે પીવું, ફૂંક મારીને સવાર સાંજ. કોરી ઉધરસમાં ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, આ નાનકડો વિડીયો તમને ગમ્યો હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.